Here we are talking about the redox of corrosion. Okay, I was showing you figure કે ફિગરમાં કોરોઝન કેવી રીતે થાય છે. તો કોરોઝન થવા માટેનો મેઇન જવાબદાર રીઝન છે વોટર. જ્યાં વોટર હશે ત્યાં જ કોરોઝન થાય, નહીં તો નહીં થાય. ધેટ યુ હેવ ટુ રિમેમ્બર. હવે અહીંયા કે આ જે પોર્શન છે ખાડા ટેકરા વાળો, એ ખરબચડો પોર્શન જ્યારે વોટરના કોન્ટેક્ટમાં આવશે તો ઓક્સિજન એમાંથી પોતાના ઇલેક્ટ્રોન છૂટા પાડશે અને આ ઓક્સિજન કોને એના અંદર રહેલા આયનને એટ્રેક્ટ કરીને ત્યાં શું બની જશે, Fe2O3 બની જશે. એન્ડ ધેટ્સ ઇઝ વર્કિંગ એઝ અ એનોડ. એ કોના જેવું વર્ક કરશે, એનોડ જેવું વર્ક કરશે. હિયર ઇઝ ધ એનોડ, દેખાય છે તમને? 2Fe Fe+2 માં કન્વર્ટ થઈ જશે. હવે Fe નો સેલ પોટેન્શિયલ કેટલો છે યાદ રાખજો, -0.44. Electron relay at the anodic spot move through the metal and go another spot on the metal and reduce oxygen in the presence of H+, which is believed to be available from H2CO3 formed due to the dissolution of carbon dioxide from air into water. Hydrogen ion in water may also be available due to the dissociation of other acidic oxidation from the atmosphere. હવે જ્યારે રેની સિઝન હોય, આ રેની સિઝનમાં વોટર પડવું એ તો સિમ્પલ વાત છે. હવે હવામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ આ વોટરમાં સોલ્યુબલ છે અને આ સોલ્યુબલ થઈને H2CO3 બને છે. હવે આ H2CO3 એ બાજુ પડેલું હોય છે અને એમાંથી આપણને હાઇડ્રોજન આયન જે અંદર પણ આપલે કરવા માટે વપરાવાનો છે તે આવી જશે. સો હોપ ધેટ યુ અન્ડરસ્ટેન્ડ ધીસ પોઈન્ટ. ઓકે, નોટ નેસેસરી કે કાર્બન H2CO સલ્ફર ડાયોક્સાઇડ હોય તો H2SO4, આવા બહુ બધા એસિડ આપણા એટમોસ્ફિયરમાં રહેલા જ હોય છે એન્ડ દે આર ગોઈંગ ટુ વર્ક ફોર ધીસ. સો એનોડ પર રિએક્શન Fe+2 બનવાનું જ છે, કારણ કે એ તો લોખંડની વાત કરીએ છીએ એટલે લોખંડ Fe+2 માં કન્વર્ટ થવાનું જ છે. ધેટ ઇઝ વેરી સિમ્પલ આઈડિયા. ઓકે, નાઉ what is happening as a cathode. કેથોડ પર શું થઈ રહ્યું છે? કેથોડ પર એર ઓક્સિજનનો હાઇડ્રોજન સાથે રિએક્શન કરીને H2O બનાવશે એન્ડ ડ્યુરિંગ ધીસ એ કેટલા ઇલેક્ટ્રોન છૂટા પાડે છે? 4 ઇલેક્ટ્રોન લે છે. હવે આ 4 ઇલેક્ટ્રોન કોના પાસેથી મળશે? તો બે Fe જે 4 ઇલેક્ટ્રોન બનાવેલા છે આ 4 ઇલેક્ટ્રોન એને મળી જશે. મતલબ જો એટમોસ્ફિયરમાં વોટર ના હોય, H+ ના હોય, તો ઓક્સિજન કોને આપવાનું? ઇલેક્ટ્રોન. ઓકે, so all thing is due to the atmospheric water. See here the diagram. ડાયાગ્રામની અંદર આ Fe બે Fe થઈને see that કે આ બે Fe થઈને આપણા પાસે 4 ઇલેક્ટ્રોન પ્રોડ્યુસ કર્યા છે. દેખાયા? these 4 ઇલેક્ટ્રોન પ્રોડ્યુસ થયા છે. આ 4 ઇલેક્ટ્રોન્સ કોને જઈને મળે છે? તો હવામાં રહેલા હાઇડ્રોનિયમ આયનને મળે છે અને આ 4 ઓક્સિજન સાથે રિએક્શન થઈને એ શું બનાવે છે? વોટર બનાવે છે. ધીસ વોટર. ઓકે, સો હોપ ધેટ કે આ રીતે આ 4 ઇલેક્ટ્રોન યુઝ અપ થઈ જાય છે. હવે Fe આ ઓક્સિજનના જે આમાં વોટર પ્રોડ્યુસ થયા છે એ દરમિયાન અહીંયા ઓક્સિજન આયન બનેલો હશે તો Fe એ આયન સાથે રિએક્શન કરે છે આ રહ્યો આ બાજુ. Okay, and this Fe is going to convert into the Fe2O3. Awesome. And this is the part. Here I have written the reaction for you that you can compare there. Okay, so the ferrous ion are further oxidized by the atmospheric oxygen to produce the ferric ions, okay, which come out as a rust Fe2X H2O. તો આ ફોર્મ્યુલા વારંવાર પૂછાય છે કે what is the formula of rust. તો રસ્ટની ફોર્મ્યુલા શું યાદ રાખવાની છે? Fe2O3 into XH2O is the rusting. Now problem create કર્યો છે તો પ્રોબ્લેમને સોલ્વ કરવું પડશે. So now here question arise, how we are going to resolve this problem. So how we will solve out this problem, and that is nothing but the prevention of corrosion. Prevention of corrosion is of prime importance. It is not only save money but also helps in the preventing accidents such as bridge collapse or failure of a key component due to the corrosion.
ઇલેક્ટ્રિસિટીમાં શું થઈ ગયું છે કે કોરોઝન થઈ ગયું છે, અને જે દિવસે એકદમ નેસેસરી છે, એકદમ મોર ઇમ્પોર્ટન્ટ આપણે એક્સપેરિમેન્ટ કરવા જઈ રહ્યા છે, અને તે જ દિવસે એ કોરોઝનના લીધે ઇલેક્ટ્રિસિટી ચાલતી નથી, lost everything. So that's why prevention of corrosion is very necessary. એક સિમ્પલેસ્ટ થિંગ છે કે આપણે એને વોટરના કોન્ટેક્ટમાં જ નહીં આવવા દઈએ એટલે વાત પતી જાય. If it is not containing water, then everything is completed. Okay, so one of the simplest method to preventing corrosion is to prevent the surface of the metallic object to come in contact with the atmosphere. હવે કોન્ટેક્ટ વિથ ધ એટમોસ્ફિયર આવવા માટે ઉપર પેઇન્ટ કરી દઈએ, વાર્નિશ લગાડી દઈએ. ઓકે, વાર્નિશ ઇઝ નથિંગ બટ બાય બિસ્ફિનોલ ઇઝ નોન એઝ વાર્નિશ, જે યલોઇશ કલરનું આવે છે, તો એ વાર્નિશ લગાડી દઈએ તો આપણું પ્રિવેન્શન થઈ જાય. કોનું સરફેસ જ ટચ ના થાય. સો વી કેન ડુ ધેટ. અનધર સિમ્પલ મેથડ ઇઝ ટુ કન્વર્ટ ધ સરફેસ બાય અધર મેટલ્સ. હવે જે સેક્રિફાઈસ કરવા રેડી છે, લાઈક ટીન, લાઈક ઝિંક એક્સેટ્રા મેટલ્સ છે, એને આપણે એને ઉપર લગાડી દઈએ, એનું લેયર લગાડી દઈએ. તો ઝિંક has more potential than Fe. zinc નો potential કેટલો છે? So just we have talking about the potential of Fe is minus 0.44. બરાબર? You got this idea? And what is the potential of zinc? I think so તમને યાદ રહેવો જોઈએ. zinc નો potential આપણા પાસે Zn is equals to minus 0.76 છે. Okay, so who is more reactive, zinc or Fe? So zinc is more reactive than Fe. That's why we are using zinc as a sacrificing person in this category. So who is going to use as a sacrificing person? Zinc is going to use as a sacrificing person. So zinc no આપણે layer બનાવી દઈએ. The zinc layer developed onto the iron surface is known as galvanization. So by galvanization also we can prevent the corrosion process. So hope that કે આવી રીતે આપણે anode બદલી શકીએ, and that's why these are known as sacrificing anode. So who is known as sacrificing electrode or anode? Sacrificing electrodes are magnesium, zinc, tin are the metal which are known as sacrificing anode or electrode. So hope that you finally understand everything. Now what is the lesson is completed here. Now what is we learn, what we have learned up to this, that I am going to talk with you. પહેલું આપણે સ્ટડી કર્યું ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી કોને કહેવાય. ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી પરથી આપણે ઇલેક્ટ્રોકેમિકલ સેલમાં એન્ટર થયા, ડિફરન્ટ ટાઈપ ઓફ ઇલેક્ટ્રોકેમિકલ સેલ જોયા, એમાંથી સેલ પોટેન્શિયલ કેવી રીતે ડેવલપ કરવાના તેના ફોર્મ્યુલા દયા. સેલ પોટેન્શિયલને બે પાર્ટમાં ડિવાઈડ કર્યા. સ્ટાન્ડર્ડ સેલ પોટેન્શિયલ જે 1 મોલારિટી પર 298 કેલ્વિન ટેમ્પરેચર પર અને 1 બાર પ્રેશર પર ડેવલપ થતો હતો. ત્યાર પછી અગર જો એ કન્ડિશન સેટિસ્ફાઈ ના થાય તો એ ઓર્ડિનરી સેલ પોટેન્શિયલ કહેવાય. ઓર્ડિનરી સેલ પોટેન્શિયલ કેવી રીતે શોધવાનો? તો આપણે જોયું કે E ઇઝ ઇક્વલ્સ ટુ E ડિગ્રી સેલ માઇનસ 0.0.9 અપોન n log એનોડ બાય કેથોડ. એટલે કે આપણે કોનો યુઝ કર્યો? નન્સ્ટ ઇક્વેશનનો. નન્સ્ટ ઇક્વેશન પરથી આપણે તેના પરથી pH શોધ્યા, Kw શોધ્યા, અનનોન કોન્સન્ટ્રેશન શોધ્યું, આ બધું આપણે વર્ક કર્યું. ત્યાર પછી આપણે બીજા પાર્ટમાં એન્ટર થયા. બીજા પાર્ટમાં કન્ડક્ટિવિટી ભણ્યા. કન્ડક્ટિવિટી અને રેઝિસ્ટિવિટી, એમાં આપણે એને બે પાર્ટમાં ડિવાઈડ કર્યા, ઇલેક્ટ્રોનિક કન્ડક્ટિવિટી અને આયનિક કન્ડક્ટિવિટી. ઇલેક્ટ્રોનથી થતી હતી તેને ઇલેક્ટ્રોનિક કન્ડક્ટિવિટી કીધી, અને આયનથી થતી હતી that is known as ionic conductivity. So that's what get separated. હવે we were talking about the solution, that's why we are talking about the ionic conductivity. ionic conductivity કોના કોના ઉપર ડિપેન્ડ છે તે આપણે સ્ટડી કર્યું. કોન્સન્ટ્રેશન પર, મટીરિયલ પર, ચાર્જીસ પર. જેમ ચાર્જીસ મોટા હોય તો ઓછા જાય, ચાર્જીસ નાના હોય તો જલ્દી ભાગી જાય. આ રીતે આપણે એને કન્વર્ટ કર્યા. પછી એની અંદર આયનિક કન્ડક્ટિવિટીની અંદર પ્રોબ્લેમ ઊભો થયો કે એની રેઝિસ્ટિવિટી કેવી રીતે માપવાનું, એનો રેઝિસ્ટન્સ કેવી રીતે માપવાનું. સો વી હેવ યુઝ વિસ્ટન બ્રિજ, અને વિસ્ટન બ્રિજનો યુઝ કરીને આપણે રેઝિસ્ટન્સ માપવાની એ મેથડ જોઈ. ધેન આફ્ટર વી હેવ ટોક અબાઉટ ધ મોલાર કન્ડક્ટિવિટી, બીકોઝ ધ કન્ડક્ટિવિટી વિચ ડિપેન્ડ ઓન ધ કોન્સન્ટ્રેશન, અને કોન્સન્ટ્રેશન પર જે કન્ડક્ટિવિટી ડિપેન્ડ કરતી હતી તેને આપણે મોલાર કન્ડક્ટિવિટી કીધી. મોલાર કન્ડક્ટિવિટીને આપણે એવું ભણ્યા કે એનું ડાયલ્યુટ કરવામાં આવે તો મોલાર કન્ડક્ટિવિટી ઇન્ક્રીઝ થતી હતી. તો કેટલું ડાયલ્યુટ કરીએ? તો એક લિમિટમાં ડાયલ્યુશન થાય, that is known as limiting molar conductivity. Then we talk about the electrolysis. We have talked about electrolysis that કે ભાઈ કોઈ
હવે ઉલટું કામ કર્યું કે કેમિકલ એનર્જી અત્યાર સુધી આપણે શેમાં કન્વર્ટ કરતા હતા, ઇલેક્ટ્રિકલ એનર્જીમાં. હવે ઇલેક્ટ્રિકલ એનર્જી કેમિકલને આપીએ તો શું થાય, તો તે સેપરેટ થાય આયન્સની અંદર. કયા કયા આયન્સ બને, શું બને, કેટલો મેટલ ડેવલપ થાય, ડેટ વી હેવ સ્ટડીડ MIT upon NF, એ આપણે ફોર્મ્યુલા બનાવી. અને છેલ્લે બેટરી અને કોરોઝન જોયું.